હેલો મિત્રો, આજના નવા વિડીયોમાં સ્વાગત છે। આજના વિડીયોમાં તમને નવી ઇફેક્ટમાં તિમલી સ્ટેટસ એડિટિંગ કરતા શીખવાડીશ। તે માટે તમે વિડીયો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ચલો મિત્રો, આજનો વિડીયો સ્ટાર્ટ કરીશું। સૌપ્રથમ મિત્રો આપણે અલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે સ્ટેટસ બનાવવા માટે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે। ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો। ડાઉનલોડ કરીને પછી તમારે ઓપન કરી લેવાનું રહેશે। ઓપન કર્યા પછી તમને પ્લસની બાજુમાં પ્રોજેક્ટનું આઇકન દેખાશે, તેના ઉપર ક્લિક કરીને પછી તમારે એક બીટમાર્ક ઇમ્પોર્ટ કરવાનું રહેશે મિત્રો, જે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે। જ્યાંથી તમારે ઇમ્પોર્ટ કરી લેવાનું રહેશે મિત્રો, જ્યાં તમને ઓલરેડી બીટમાર્ક આપેલા રહેશે મિત્રો। પછી મિત્રો તમારા સ્ટેટસની શરૂઆતમાં આવીને મિત્રો તમારે પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું રહેશે। પછી તમારે મીડિયા પર જવાનું રહેશે। મીડિયા પર જઈને મિત્રો અહીંયા તમને ફોલ્ડરના ઓપ્શન મળતા હશે મિત્રો, તેમાં જે નીચેનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરશો તમારા ગેલેરીના ફોલ્ડર ખુલી જશે મિત્રો। અહીંયા તમારે જે પણ ફોલ્ડરમાં ફોટા હોય તે તમારે ફોલ્ડર સિલેક્ટ કરીને તે ફોટા ઓપન કરવાના રહેશે મિત્રો। પછી તમારે એક ફોટો લઈ લેવાનો રહેશે મિત્રો। પછી ફોટો લીધા પછી તમારા ઉપર 3 ડોટ દેખાય છે, તેના ઉપર ક્લિક કરીને તમારે 5મા નંબરનો ફિલ્ડ કમ્પેરિઝન એરિયા દેખાતો છે મિત્રો, તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો। પછી તમારે વચ્ચોવચ્ચ સેટ કરી લેવાનું છે। પછી તમારે જે તીરનું આઇકન દેખાય છે મિત્રો, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે બીજું બીટમાં આવે ત્યાં આવીને તમારે તેને કટ મારી દેવાનું રહેશે મિત્રો। પછી મિત્રો તમારે જોઈ શકો છો આગલું જેમ કે 0.15 સેકન્ડે પેલું બીટમાં આવે ત્યાં આવીને તમારે પ્લસના આઇકન ઉપર ફરીથી ક્લિક કરીને મીડિયા પર જવાનું રહેશે। પછી મિત્રો એ તમારે બીજો ફોટો લઈ લેવાનો રહેશે। બીજો ફોટો લઈને તમારા ઉપર 3 ડોટ દેખાય છે, ત્યાં ક્લિક કરીને તમારે ફિલ્ડ કમ્પેરિઝન એરિયા ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, એટલે ફૂલ સ્ક્રીનમાં તમારો ફોટો થઈ જશે। પછી તમારે ફરીથી તીરના આઇકન ઉપર ક્લિક કરીને ફરીથી તીરના આઇકન ઉપર ક્લિક કરશો એટલે 2.27 સેકન્ડના બીટમાર્ક આવીને ત્યાં સુધી તે ફોટાને ખેંચી લેવાનો રહેશે મિત્રો। તમારે જે હું ફોટા યુઝ કર્યું છે તે તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી તમે જોઈન થઈ જજો મિત્રો। ત્યાં હું ફોટા અપલોડ કરી દઈશ મિત્રો, ત્યાંથી તમે ડાઉનલોડ કરીને યુઝ કરી શકો છો મિત્રો। આ રીતના મિત્રો તમારા બધા બીટમાર્કે ફોટા લગાડી દેવાના રહેશે મિત્રો। જોઈ શકો છો મેં બધા બીટમાર્કે ફોટા લગાડી દીધા છે મિત્રો। પછી તમારે બેક થઈને તમારે એક સ્નેક ઇફેક્ટવાળો પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવાનો રહેશે મિત્રો તમારી અલાઇટ મોશન એપ્લિકેશનમાં, જેમાં તમને 2 ઇફેક્ટ આપેલી હશે મિત્રો। જેમાં તમને જે પેલો ફોટો દેખાય છે મિત્રો, જેમ કે તમને બતાવી દઉં મિત્રો, તે ફોટા ઉપર ક્લિક કરીને તમારે ઇફેક્ટ પર જવાનું રહેશે। ઇફેક્ટ પર જઈને તમારે મિત્રો 3 ડોટ ઉપર ક્લિક કરવાનું રહેશે। પછી મિત્રો આયા તમારે કોપી ઇફેક્ટ લખેલું હશે મિત્રો, તેના ઉપર ક્લિક કરીને બેક જવાનું રહેશે। પછી મિત્રો તમારે બીટમાર્કવાળો જે આપણે સ્ટેટસ બનાવ્યો તે પ્રોજેક્ટ ઓપન કરીને મિત્રો આયા તમારે નીચે જવાનું રહેશે। નીચે જઈને જે તમારો પહેલો ફોટો આવે મિત્રો તેના ઉપર ક્લિક કરીને ઇફેક્ટ પર જવાનું રહેશે। પછી મિત્રો તમારે 3 ડોટ ઉપર ક્લિક કરીને તમારે મિત્રો આયા પેસ્ટ ઇફેક્ટ લખેલું હશે મિત્રો, તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। પછી મિત્રો તમારે જોઈ શકો છો બીજો ફોટો આવશે મિત્રો, તેના પછી જે લાંબો હશે તેના ઉપર પણ ક્લિક કરવાનું રહેશે। પછી તમારે ઇફેક્ટ પર જવાનું રહેશે। ઇફેક્ટ પર જઈને મિત્રો તમારે 3 ડોટ ઉપર ક્લિક કરવાનું રહેશે। પછી મિત્રો એ તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાનું રહેશે, જોઈ શકો છો 2 ફોટામાં। પછી તમારે મિત્રો ત્રીજો ફોટો આવશે મિત્રો, જે તમને નાનો હશે તેના ઉપર ક્લિક કરીને મિત્રો ઇફેક્ટમાં જવાનું રહેશે। પછી 3 ડોટ ઉપર કરીને પેસ્ટ કરી દેવાનું રહેશે। આ રીતના મિત્રો તમારે આગળના 3 ફોટા ઉપર ઇફેક્ટ લગાડવાની રહેશે મિત્રો। પછી તમારે ચોથા નંબરનો ફોટો આવશે, જોઈ શકો છો જે તો ચોથા નંબરનો ફોટો આવે મિત્રો તેના ઉપર ઇફેક્ટ નહીં લગાડવાની રહે। પછી મિત્રો 5મા નંબરના ફોટા 2 નાના આવશે મિત્રો, સોરી મિત્રો, જોઈ શકો છો નાના ફોટા આવશે, નાના ફોટા ઉપર ઇફેક્ટ લગાડવાની રહેશે। જોઈ શકો છો બે નાના ફોટા ઉપર ઇફેક્ટ લગાડી દઈશું મિત્રો। આ રીતના પછી તમારો મોટો ફોટો આવશે, તેના ઉપર ઇફેક્ટ નહીં લગાડવાની રહે। પછી 2 નાના ફોટા આવશે ફરીથી મિત્રો, જે નાના ફોટા છે તેના ઉપર જ ઇફેક્ટ લગાડવાની રહેશે મિત્રો, જોઈ શકો છો મિત્રો। તમને સ્ટેટસ એડિટિંગ કરવામાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવે તો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરીને મેસેજ કરી શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે। આ રીતના મિત્રો તમારે છેલ્લે લગી મિત્રો ઇફેક્ટ લગાડી લેવાની રહેશે, જોઈ શકો છો મેં ઇફેક્ટ લગાડી લીધી છે મિત્રો। પછી ફરીથી બેક જઈને તમારે ફરીથી ઇફેક્ટવાળો પ્રોજેક્ટ ઓપન કરવાનો રહેશે। પછી તમારે બીજા નંબરનો ફોટો હશે મિત્રો, જેમ કે તમે જોઈ શકો છો, તેના ઉપર ક્લિક કરીને ઇફેક્ટ પર જવાનું રહેશે। ઇફેક્ટ પર જઈને 3 ડોટ ઉપર ક્લિક કરીને કોપી ઇફેક્ટ લખેલું છે પેલા નંબરનું, તેના ઉપર ક્લિક કરીને બેક જતું રહેવાનું રહેશે। આપણે ફરીથી જે પ્રોજેક્ટમાં કામ કરતા હતા તે પ્રોજેક્ટમાં આવી જવાનું રહેશે। પછી મિત્રો આગળના 3 ફોટા ઉપર આપણે ઇફેક્ટ લગાડી છે। પછી આપણે જે ચોથા નંબરનો ફોટો આવે છે મિત્રો,
જેમ કે 3.28 સેકન્ડ ત્યાં આવીને જે મોટો ફોટો હોય તેના ઉપર ક્લિક કરીને ઇફેક્ટ પર જવાનું રહેશે. પછી મિત્રો એ 3 ડોટ ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે પેસ્ટ ઇફેક્ટ હશે તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જોઈ શકો છો આપણે ઇફેક્ટ લાગી ગઈ છે. પછી 2 નાના ફોટા હશે, ફરીથી તમારો મોટો ફોટો હશે મિત્રો, તેના ઉપર ક્લિક કરીને ઇફેક્ટ પર જઈને પેસ્ટ કરી દેવાનું રહેશે મિત્રો. જોઈ શકો છો ઇફેક્ટ લાગી ગઈ છે. પછી ફરીથી 2 ફોટા મળીને એક ફોટા ઉપર ઇફેક્ટ લગાડવાની રહેશે મિત્રો. આ રીતના તમારે બધા ફોટા આખા સ્ટેટસમાં જે મોટા મોટા ફોટા છે ત્યાં ઇફેક્ટ લગાડી દેવાનું રહેશે મિત્રો. હું લગાડી દઉં છું. આવી રીતના મિત્રો તમારે જોઈ શકો છો બધે ફોટામાં આપણે ઇફેક્ટ લાગી ગઈ છે મિત્રો. પછી મિત્રો આપણે સ્ટેટસ બનીને રેડી થઈ ગયું છે મિત્રો. તમારે એને સેવ કરવા માટે મિત્રો ઉપર જે સેટિંગની બાજુમાં આઇકન તીરનો દેખાય છે મિત્રો તેના ઉપર ક્લિક કરવાનું રહેશે મિત્રો. પછી મિત્રો નીચે તમારે એક્સપોર્ટ અથવા વિડીયો જે લખેલું છે તેના ઉપર ક્લિક કરીને મિત્રો તમે એક્સપોર્ટ કરી શકો છો મિત્રો. ચલો મિત્રો આજના વિડીયોમાં આટલું જ હતું. આપણે નેક્સ્ટ વિડીયો મળશું. ત્યાં સુધી તમને ટાટા બાય બાય, સી યુ મિત્રો.